કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? ધોરણ 3 વિષય અંગ્રેજી અને એનો ચેપ્ટર છે 11 એક્ટિંગ વર્ડ, બરાબર? તેમાં કન્ટેન્ટ પેજ નંબર 53 માં જુઓ છો, પેજ નંબર 52 અને 53 માં જે જોડકા વાક્ય છે એ આપણે કરવાનું હવે જે એક્ટિંગ કરીએ છે ને એના સ્પેલિંગ એક્ટિંગ છે એને સ્પેલિંગ સાથે જોડવાનું છે, બરાબર? જે જે એક્ટિંગ હોય જેમ કે ગાવું, ડાન્સ કરવો, કૂદકો મારવો, તાળી પાડવી, તેના સ્પેલિંગ સાથે આપણે જોડવાનું છે. અહીંયા ચિત્રો આપેલા છે, પેજ નંબર 52 માં જુઓ છે ને તમારી પાસે ચોપડી, ચોપડીમાં છે ચિત્રો બધા, એવી રીતે ચિત્રો સાથે સ્પેલિંગ જોડવાના છે. ડાન્સ, તો ડાન્સ સાથે ડાન્સનો સ્પેલિંગ જોડવાનો છે. જે ચિત્ર હોય, જે કામ કરતું હોય એની સાથે આપણે સ્પેલિંગ જોડવાનો છે. જેમ કે પહેલું છે વર્ક, દેખાય છે બાળકો વર્ક? તો વર્કનો સ્પેલિંગ છે WANK, વર્ક એટલે ચાલવું, તેની સાથે આપણે જોડવાનું છે. એવી રીતે ચોપડીમાં તમારે આની સાથે જોડવાનું છે. ચલો પહેલું છે ડાન્સ, તો ડાન્સનો સ્પેલિંગ છે DANCE, ડાન્સ સાથે જોડવાનું છે. પછી સિંગ, અહીંયા છે ગાવું, તો શું આવશે? સિંગ, SING, સિંગ એટલે ગાવું, બરાબર? પછી છે ક્લેપ, તો તાળી પાડવી, CLAP, ક્લેપ એટલે તાળી પાડવી. આવી રીતે તમારે જોડકા જોડવાના છે મારી સાથે સાથે ચોપડીમાં, બરાબર? પછી બંધ કરવું, તો ક્લોઝ, બંધ કરવું એટલે ક્લોઝ, CLOSE, ક્લોઝ એટલે બંધ કરવું. આવી રીતે જોડવાનું છે. પછી ખોલવું, તો ઓપન, ઓપન એટલે ખોલવું, OPEN, ઓપન એટલે ખોલવું. જોડી બાળકો, સરસ. પછી છે ધક્કો મારો, તો પુશ, PUSH, પુશ એટલે ધક્કો મારવો, બરાબર? પછી છે ખેંચવું, PULL, પુલ એટલે ખેંચવું. જોડી બાળકો, PULL, પુલ એટલે ખેંચવું. પછી છે ગાવો, તો સોરી ખાવો, તો ઈટ, EAT, ઈટ એટલે ખાવું. પછી છે પીવું, તો ડ્રિંક, તમે કહો છો ને ડ્રિંક એટલે પીવું, તો DRINK, ડ્રિંક એટલે પીવું, પાણી પીવો છો ને, ડ્રિંક એટલે પીવું, બરાબર? પછી છે કાપવું, CUT, કટ એટલે કાપવું થાય, શું થાય? CUT, કટ એટલે કાપવું. પછી છે લખવું, તો રાઈટ એટલે લખવું, WRITE, રાઈટ એટલે લખવું. પછી છે કેચ, CATCH, કેચ એટલે પકડવું. ચલો ચાર જોડકા જોડ્યા છે. આવી રીતે તમારે બધાએ ચોપડીમાં જોડકા જોડવાના છે વિદ્યાર્થી મિત્રો. પરીક્ષામાં આવી જ રીતે જોડકા પૂછાશે, પણ જ્યાં અહીંયા કાપવું, તો કાપ છરી વડે કાપતો છોકરો આવશે, કાં તો લખવું, તો છોકરો લેસન કરતા હોય એવી રીતે ચિત્ર હશે, એ ચિત્રને તમારે રાઈટ સાથે જોડવાનું છે, બરાબર? અહીંયા આવી રીતે ગુજરાતીમાં આપેલું નહીં હોય. પછી નીચેનું જોડવું, ફેંકવું, તો થ્રો, THROW,
चलो जोड़ियो किक साथे के आई सी के किक એટલે લાત મારવી પછી છે વાચકો તો રીડ આર ઈ એ ડી રીડ એટલે વાંચવું જોડી વાળો રીડ એટલે વાંચવું આ સ્પેલિંગ તૈયાર કરવાના છે બરાબર પરીક્ષામાં આમાંથી કોઈ પણ સ્પેલિંગ પૂછાય કાં તો સ્પેલિંગ લખો ગુજરાતી ઉચ્ચાર સામે સ્પેલિંગ અથવા સ્પેલિંગ અર્થ સામે ઉચ્ચાર આવી રીતે હું પરીક્ષામાં પૂછીશ બરાબર એટલે સ્પેલિંગ આવડતો હશે તો તમને જવાબ આવડશે વિદ્યાર્થી મિત્રો બરાબર આવી રીતે સ્પેલિંગ અર્થ અને ઉચ્ચાર સાથે તમારે તૈયાર કરવાના છે અને પરીક્ષામાં લખવાનું છે